એમએસ પેન્ટ માં આજે આપણે આ ચિત્ર દોરીએ તો સૌથી પહેલા આપણે રેક્ટેંગલ શેપ લઈ લેશું માઉસ હાઇલાઇટર ચાલુ કરી દો રેક્ટેંગલ શેપ ઉપર ક્લિક આપી અને આપણે ચોરસ દોરી લેશું શિફ્ટ કી દબાવી રાખો તો લંબચોરસ નહીં થાય ફીટોફીટ ચોરસ થશે ત્યારબાદ આપણે ડાયમંડ શેપ લેશું જ્યાંથી આપણે રેક્ટેંગલ શેપ શરૂ કર્યો તો ત્યાંથી જ આપણે ડાયમંડ શેપ ડ્રો કરી લેશું દોરી લેશું આટલું થઈ જાય ત્યારબાદ આપણે લાઈન શેપ લઈ લેશું લાઈન શેપ લીધા પછી આવી રીતે ત્રાસી એક લાઈન દોરી લેશું એવી જ રીતે અહીંયાથી પણ આ લાઈન દોરી લેશું આટલી લાઈન દોરાઈ જાય ત્યારબાદ આપણે શેપ લેશું ગોળ શેપ ઓવેલ શેપ ત્યારબાદ વચ્ચોવચ મિડલમાં એક આપણે ગોળ રાઉન્ડ દોરી લેશું એમાં પણ જો તમે શિફ્ટ કી દબાવી રાખો તો ગોળ છે એકદમ મિડલમાં એટલે કે વચ્ચોવચ મોટું રહેશે ત્યારબાદ એને વચ્ચોવચ લેવા માટે 4 એરો કી છે એ અપ કે ડાઉન તમે કરી શકો હવે આપણે લાઈન શેપ લઈ લઈએ અને અહીંયાથી આપણે સીધી લાઈન દોરી લેશું એક એને સેજ સાઈડમાં લઈ લઈએ એવી જ રીતે બીજી એક લાઈન દોરી લેશું શિફ્ટ કી દબાવો તો લાઈન છે એકદમ સીધી દોરાશે આવી રીતે આટલું દોરાઈ જાય ત્યારબાદ ફરીથી લાઈન શેપ ઉપર ક્લિક કરવાનું અહીંયા જે આપણો આ લાઈન છે આ લાઈનને આપણે અહીંયા સુધી આવી રીતે ડ્રો કરી લેવાનું અહીંયાથી એવી જ રીતે અહીંયાથી લાઈન લઈ અને એ અહીંયા આ ટાઈપનું આપણે દોરવાનું છે આવી રીતે આટલું થઈ જાય ત્યારબાદ ફરીથી અહીંયા ક્લિક કરી અને સીધી લાઈન છે એ આવી રીતે દોરવાનું છે જો સરખું ન દોરાય તો કંટ્રોલ+Z આપી દેવાનું એટલે આપણી છેલ્લી ક્રિયા છે એ જતી રહેશે આટલું દોરાઈ જાય ત્યારબાદ તમારે આમાં ગમતો કલર પૂરવાનો છે ગમતો કલર પૂરવા માટે આપણે ફિલ વિથ કલર ઉપર ક્લિક કરીશું અને તમને જે કલર ગમે છે એની ઉપર ક્લિક આપી દેવાનું ત્યારબાદ જે જગ્યાએ તમારે કલર પૂરવો છે એ જગ્યા ઉપર ક્લિક કરવાનું ત્યારબાદ બીજો એક કલર લઈ લેવાનો એ પણ તમને જેવી રીતે જે પેટર્નમાં પૂરવો આમાં ટૂંકમાં ગમતા કલર પૂરવાના છે આવી રીતે ત્યારબાદ નેક્સ્ટ કલર આપણે લઈએ જો કલર તમારે લાઇટ ડાર્ક કરવો હોય તો અહીં એડિટ કલરમાં જઈ અને કલરને અહીંથી તમે લાઇટ ડાર્ક આપી શકો છો અને ઓકે ઉપર ક્લિક કરીને પણ આવી રીતે કલર છે એ લાઇટ ડાર્ક કરી શકો છો આમાં થોડોક આપણે અલગ કલર ફેરવી લઈએ પિંક ઉપર આપી દઈએ તો અહીં આપણે ભાતચિત્ર પૂરું થઈ છે થેન્ક યુ